મિત્રો મારી ચેનલ ઘરનો સ્વાદમાં આપનું સ્વાગત છે। મિત્રો વરસાદમાં ચાની સાથે ગરમ ગરમ નાસ્તો મળી જાય તો મજા પડી જાય છે। તો ચાલો આજે આપણે બનાવીએ બ્રેડ પકોડા। તો પકોડા બનાવવા માટે આપણે જોઈશે બાફેલા બટેટા। તો અહીંયા અમે નાના અને મોટા એમ 6 બાફેલા બટેટા લીધા છે। બટેટાથી મેં છાલ કાઢી લીધી છે। હવે આ બટેટાને આપણે સ્મેશરથી સ્મેશ કરી લઈએ। વાસણ નાનું છે અને બટેટા વધારે થઈ ગયા છે તો આમાંથી એક બટેટું કાઢી લઈએ। આને આપણે પછીથી સ્મેશ કરીશું। આપણે બટેટાને એકદમ સ્મેશ નથી કરવાના, બટેટાના થોડા નાના ટુકડા રહી જશે તો પણ ચાલશે। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો। વાસણમાં બટેટા સ્મેશ થઈ ગયા છે તો આપણે જે બટેટું બહાર કાઢીને રાખેલું હતું એને વાસણમાં લઈ સ્મેશ કરી લઈએ। બધા બટેટા સ્મેશ થઈ ગયા છે તો સ્ટફિંગ તૈયાર કરી લઈએ। તો ગેસ પર રાખેલી પેણીમાં આપણે 2 ચમચી તેલ લઈ લઈએ। હવે તેલમાં આપણે નાખીશું અડધી ચમચી જીરું, 5 ચમચી હિંગ, ઝીણા સમારેલા 6 લીલા મરચાં અને છીણેલો 1 ઇંચ આદુનો ટુકડો। હવે બધી સામગ્રીને આપણે સાધારણ સોટે કરીશું। હવે સોટે કરી લીધા બાદ આમાં આપણે 6 થી 7 મીઠા લીમડાના પાનને હાથેથી તોડીને નાખીશું। આ રીતે તોડીને નાખવાથી કરી લીવનો સ્વાદ મસાલામાં સરસ ભળી જાય છે। હવે મિક્સ કરી લઈએ। હવે આમાં આપણે ઉમેરીશું 5 ચમચી જીરું પાવડર, અડધી ચમચી ધાણાનો પાવડર, 5 ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી હળદર। હવે બધા મસાલાઓને આપણે ફરીથી સોટે કરી લઈએ। મસાલા સોટે થઈ ગયા છે તો આમાં આપણે મસળેલા બટેટા નાખી દઈએ। હવે સાધારણ મિક્સ કરી લઈએ। થોડું મિક્સ કર્યા બાદ આમાં આપણે ઉપરથી ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને 1/2 કપ જેટલા સમારેલા લીલા દાણા। હવે આને આપણે સરસ રીતે મિક્સ કરીશું। સ્ટફિંગ હવે તૈયાર છે તો ગેસને બંધ કરી દઈએ અને આગળની પ્રોસેસ શરૂ કરીશું। અહીં મેં થોડા બ્રેડ લીધા છે તો આ બ્રેડમાં આપણે સ્ટફિંગ ભરીને તૈયાર કરી લઈએ। તો 2 બ્રેડ સ્લાઇસ લઈ લઈએ અને એક ઉપર સ્ટફિંગ રાખી દઈએ। 2 ચમચી સ્ટફિંગ રાખી લીધા બાદ આપણે પૂરા બ્રેડ પર સ્ટફિંગને સારી રીતે સ્પ્રેડ કરી લઈશું। આ જ રીતે આખા બ્રેડ પર સ્ટફિંગને લગાડી લેવાનું છે। હવે બીજું બ્રેડ લઈ લઈએ અને સ્ટફિંગ વાળા બ્રેડ ઉપર રાખીને હાથેથી દબાવી દઈશું જેથી બ્રેડ સ્ટફિંગ ઉપર સારી રીતે ચોંટી જશે। હવે આને આપણે વચ્ચેથી ટ્રાયેંગલ શેપમાં કાપી લઈશું। આ જો હવે અંદરથી કેવું ભરેલું દેખાય છે। આ કાપેલા પીસેસને આપણે એક પ્લેટમાં રાખી દઈએ અને આ જ રીતે બીજા પણ તૈયાર કરી લઈએ। ફ્રેન્ડ્સ, મેં બાકીના બ્રેડને પણ સ્ટફિંગ ભરીને તૈયાર કરી લીધા છે। હવે આપણે પકોડા માટે બેસનનું ખીરું તૈયાર કરી લઈએ। તો આ વાટકામાં આપણે 2 કપ બેસન લઈ લઈએ। હવે બેસનમાં આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી હળદર, 2 થી 3 ચપટી હિંગ અને 2 ચપટી ખાવાનો સોડા। હવે બધી સામગ્રીને આપણે આમ જ ડ્રાય મિક્સ કરી લઈએ જેથી પાણી મેળવ્યા બાદ કઠ્ઠો બન્યા વગર ખીરું જલ્દીથી તૈયાર થઈ જશે। આ સરસ મિક્સ થઈ ગયું છે તો હવે આમાં થોડું પાણી મેળવીને પાતળું ખીરું તૈયાર કરી લઈએ। અહીં મેં 1 કપ પાણી લીધું છે। જો એ ખીરું બનાવવા માટે કેટલું પાણી વપરાય છે। તો જુઓ ફ્રેન્ડ્સ, આ ફ્લોઈંગ કન્સિસ્ટન્સી વાળું ખીરું આપણે તૈયાર કરવાનું છે। હવે આને આપણે 5 મિનિટ સુધી એક જ ડિરેક્શનમાં ફરાવતા જઈ ફેટીશું જેથી ખીરું થોડું ફ્લફી થઈ જશે અને પકોડા બહુ જ સોફ્ટ બનશે। આને તમે પકોડા સોફ્ટ બનાવવાની ટ્રીક સમજી શકો છો। અને ફ્રેન્ડ્સ, આવું પાતળું ખીરું બનાવવા માટે આપણે પૂરું 1 કપ પાણી લાગ્યું છે। 5 મિનિટ સુધી ફેટ્યા બાદ આપણું ખીરું તૈયાર છે તો પકોડા બનાવી લઈએ। અહીં ગેસ પર રાખેલું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં એ આપણે થોડું ખીરુંના ટીપા નાખીને ચેક કરી લઈએ। ખીરું તેલમાં જતાની સાથે ઉપર આવી ગયું છે એટલે તેલ ગરમ થઈ ગયું છે તો પકોડા ફ્રાય કરી લઈએ। તૈયાર બ્રેડમાંથી એક પીસ લઈ લઈએ અને ખીરામાં સરસ રીતે ડીપ કરીને અને આપણે તેલમાં છોડીશું। આ જો ફ્રેન્ડ્સ, આ રીતે।
હવે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈએ અને પકોડાઓને આપણે વચ્ચે વચ્ચે પલટાવતા આછા સોનેરી રંગના થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. પકોડા હલકા સોનેરી રંગના થઈ ગયા છે, તો હવે આને આપણે કાઢીને ચાળણીમાં રાખીશું, જેથી પકોડામાં જે એક્સ્ટ્રા તેલ લાગ્યું છે એ પણ નીકળી જશે. હવે તેલમાં જે બેસન દેખાય છે એને આપણે બહાર કાઢી લઈએ, નહીં તો વધારે ફ્રાય થઈ જશે અને બીજા પકોડા જ્યારે આપણે ફ્રાય કરવા માટે નાખીશું તો એને લાગી જશે. હવે આપણે બાકીના પકોડાઓ પણ ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા મેં બાકીના પકોડાઓને પણ ફ્રાય કરી લીધા છે. જુઓ કેટલા સરસ લાગી રહ્યા છે. હવે એને આપણે વચ્ચેથી કાપીને પણ જોઈ લઈએ કે એ અંદરથી કેવા દેખાય છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણા બ્રેડ પકોડા અંદરથી સ્ટફિંગથી ભરેલા અને ઉપરથી એકદમ સોફ્ટ બન્યા છે અને પકોડાએ વધારે તેલ પણ એબ્સોર્બ નથી કર્યું. આ બ્રેડ પકોડાને તમે આમલીની ખાટી મીઠી અને પુદીનાની ચટણી સાથે સર્વ કરી શકો છો. આ બંને પણ ચટણીની રેસીપી મેં અપલોડ કરેલી છે અને એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.